નમસ્તે મિત્રો, ફરી લોકડાઉન કેમ તેના વિશેની માહિતી આપશું। સાથે સાથે ગુજરાતના આ શહેરમાં કડક લોકડાઉન લાગુ કરવામાં આવ્યું છે। કઈ જગ્યાએ કડક લોકડાઉન લાગુ કરવામાં આવ્યું છે તેની માહિતી તેમજ ખાસ મહત્વની માહિતી ગુજરાત સરકાર દ્વારા અનલોક 2ની તૈયારી શરૂ કરવામાં આવી છે। એટલે કે 1 જુલાઈથી અનલોક 2ની શરૂઆત થશે। તેની અંદર કઈ કઈ વધારાની છૂટછાટ મળશે તેની પણ તમને માહિતી આપીશું। તો તમામ માહિતી માટે વિડીયોને ખાસ અંત સુધી જરૂર જોજો। મિત્રો, વિડીયોની શરૂઆત કરી પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાથે સાથે વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો। તો મિત્રો, ચાલો આપણે આજના વિડીયોની શરૂઆત કરીએ। હવે મિત્રો, સૌથી પહેલાં જોઈએ તો કોરોનાના કેસમાં દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે। તમે જોઈ શકો છો 23 તારીખે ગુજરાત રાજ્યની અંદર 549 નવા દર્દીઓ હતા, સામે 24 તારીખે 572 નવા દર્દીઓ આવ્યા છે। એટલે કે કેસની અંદર વધારો થઈ રહ્યો છે। તેવી રીતે ખાલી ગુજરાત જ નહીં, ભારતના કેસની અંદર પણ વધારો થઈ રહ્યો છે। શરૂઆતમાં આંકડો 10થી 12,000ની વચ્ચે હતો, પછી 12,000થી 14,000ની આસપાસ આંકડો આવવા માંડ્યો છે ભારતનો, અને અત્યારે હાલમાં 15,000થી વધુ કેસીસ ભારતના આવી રહ્યા છે। તેવી જ રીતે ગુજરાતની અંદર પણ પહેલાં 500થી નીચે કેસીસ આવતા હતા, હવે સતત અનલોક 1 આવવાના કારણે 500થી ઉપર ને હવે તો 550થી ઉપર પણ કેસ આવવા માંડ્યા છે। એટલે કોરોનાના કેસની અંદર પણ દિન પ્રતિદિન વધારો થઈ રહ્યો છે। ત્યારે સરકારે બંને બાજુ વિચારણા કરી રહી છે કે કોરોનાને કેવી રીતે કાબૂમાં લાવવો અને સાથે સાથે અર્થતંત્રને વેગ આપવા માટે કેવી રીતે છૂટછાટ આપવી જેથી કોરોનાનું સંક્રમણ પણ ફેલાય નહીં। સરકાર આ બંને રીતે કામ કરી રહી છે। હવે આગળ જોઈએ કે કયા શહેરમાં ને કેવી રીતે લોકડાઉન છે। તો જામનગર જિલ્લાના લાલપુરમાં કોરોનાના કેસ આવ્યા છે, ત્યારે કોરોના વધુ ન ફેલાય તેના માટે ખાસ પગલાં લેવામાં આવી રહ્યા છે। વિવિધ એસોસિએશન અને ગામના આગેવાનો સાથે મિટિંગ કરીને લાલપુરમાં મેડિકલ અને દૂધ સિવાયની તમામ દુકાનો છે તે માત્ર સવારે 7થી 2 વાગ્યા સુધી ખુલ્લી રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। મિત્રો, જામનગર જિલ્લાના લાલપુરની અંદર કેસ વધ્યા છે, તેના પરિણામે કોરોના ન ફેલાય તેના માટે એસોસિએશન દ્વારા મિટિંગ કરી સ્વૈચ્છિક રીતે તમામ દુકાનો છે તે સવારે 7થી લઈ 2 વાગ્યા સુધી ખુલ્લી રાખવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। આ સાથે લાલપુરમાં માસ્ક પણ ફરજિયાત પહેરવા માટે પણ કડક નિર્ણય કરવામાં આવ્યો છે। લાલપુરમાં 2 કેસો નોંધાતા લોકલ સંક્રમણ ન ફેલાય તેવા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે। આ એક સરાહનીય કામ કર્યું છે લાલપુર દ્વારા। સાથે સાથે ગુજરાતમાં કોરોનાના કેસ ઝડપથી વધી રહ્યા છે તેવા શહેરોમાં જામનગરનો પણ સમાવેશ થાય છે। ત્યારે જામનગરના વેપારીઓએ એક પ્રશંસનીય નિર્ણય લઈ બપોર પછી સ્વૈચ્છિક રીતે લોકડાઉન પાડવાની જાહેરાત કરી છે। મિત્રો, ગુજરાતની અંદર જે સિટીમાં ઝડપથી કેસ વધી રહ્યા છે તેવા સિટીની અંદર જામનગરનો પણ સમાવેશ થાય છે। આજથી થોડા દિવસ પહેલાં જામનગરની અંદર કેસોની સંખ્યા નહીવત હતી અથવા તો હતી જ નહીં, પરંતુ હવે ખૂબ જ ઝડપથી જામનગરમાં પણ કેસો વધી રહ્યા છે। ત્યારે વેપારી સંગઠન દ્વારા એક નિર્ણય લેવામાં આવ્યો છે। તે જોઈએ તો જામનગરમાં વધી રહેલા કોરોના કેસના કારણે ધી સીડ્સ એન્ડ ગ્રેઇન મર્ચન્ટ એસોસિએશન દ્વારા આ રીતે લોકડાઉનનો નિર્ણય લેવામાં આવ્યો છે। એસોસિએશને કરેલ જાહેરાત મુજબ તારીખ 24 જૂનથી ગ્રેઇન માર્કેટમાં આવેલી તમામ દુકાનો માત્ર સવારે 9થી બપોરે 2 સુધી જ ખુલ્લી રાખવામાં આવશે। એટલે એસોસિએશને એવી જાહેરાત કરી છે કે 24 જૂનથી ગ્રેઇન માર્કેટમાં જે દુકાનો આવેલી છે તે તમામ દુકાનો માત્ર સવારે 9થી બપોરના 2 સુધી જ ખુલ્લી રખાશે। આ સમય સિવાય ગ્રેઇન માર્કેટમાં સ્વૈચ્છિક લોકડાઉન રહેશે અને કોઈ પણ દુકાન ખુલ્લી રહેશે નહીં। એટલે આ લોકડાઉન છે તે એસોસિએશન દ્વારા લાગુ કરવામાં આવ્યું છે। સ્વૈચ્છિક લોકડાઉન છે, સવારે 9થી 2 સુધી દુકાનો ખુલ્લી રહેશે, ત્યારબાદ કોઈ પણ દુકાન છે તે ખોલી શકાશે નહીં અને ગ્રાહકોએ આ સમય દરમિયાન પોતાને જે જરૂરી ચીજ વસ્તુ હશે તે ખરીદી કરવાની રહેશે। એટલે આ પણ એક સરસ નિર્ણય છે એસોસિએશનનો, કેમ કે જામનગરની અંદર ઘણા બધા કેસીસનો વધારો થઈ રહ્યો છે। ત્યારે જો સ્વૈચ્છિક રીતે લોકડાઉનનું પાલન કરશે તો કોરોનાનું સંક્રમણ ઓછું ફેલાશે, કેસો પણ નહીં ફેલાય। હવે આગળ ખાસ જોઈએ તો અનલોક 1 છે તેની 30 જૂનના રોજ પૂરું થાય છે અને અનલોક 2ની શરૂઆત 1 જુલાઈના રોજ થશે।
ત્યારે અનલોક 2માં શું છૂટછાટ મળશે તેનું આયોજન સરકાર અત્યારથી શરૂ કરી દીધું છે. મિત્રો, આપને ખબર છે અનલોક 1 છે તે 30 જૂનના રોજ પૂરું થાય છે. એવા સમયની અંદર અનલોક 2ની અંદર શું છૂટછાટ મળશે તેની સરકારે અત્યારથી તૈયારી શરૂ કરી છે. હવે જોઈએ તો રાજ્યમાં 1 જુલાઈથી રાત્રિ કર્ફ્યુનો સમય છે તે 12થી સવારના 5 સુધી રાખવા વિચારણા કરી રહ્યા છે. અત્યારે મિત્રો આપને ખબર છે રાત્રિ કર્ફ્યુ છે તે રાતના 9થી લઈ સવારના 5 વાગ્યા સુધી છે, એટલે એમાં 3 કલાકનો ઘટાડો કરી શકે છે. રાત્રે 12થી લઈ સવારના 5 સુધી રાત્રિય કર્ફ્યુ છે તેનો સમય રહી શકે છે. ધંધા રોજગાર અત્યારે 7 વાગ્યા સુધી ચાલુ રહે છે તે 10 વાગ્યા સુધી ચાલુ રાખવાનું વિચારણા સરકાર કરી રહી છે. અત્યારે ધંધા રોજગાર છે તે 7 વાગે બંધ કરી દેવા પડતા હોય છે. હવે તેની અંદર પણ 3 કલાકનો વધારો જોવા મળશે. 10 વાગ્યા સુધી છે તે ધંધા રોજગાર છે તે ચાલુ રાખી શકાશે. ખાસ કરીને જે રેસ્ટોરન્ટ હોટલો છે તેને 10 વાગ્યા સુધી ખુલ્લી રાખવાની ભલામણો અને રજૂઆત છે તે સરકારને કરવામાં આવી છે અને સરકાર તેના આધારે વિચારણા કરીને આ નિર્ણય લઈ શકે છે. તો અનલોક 2ની અંદર ખાસ વધુ છૂટછાટની અંદર આ છૂટછાટ મળી શકશે કે રાત્રિ કર્ફ્યુનો સમય ઘટશે, 12થી લઈને 5 સુધી થશે અને ધંધા રોજગાર છે 7 વાગ્યાની જગ્યાએ 10 વાગ્યા સુધી ખુલ્લી રખાઈ શકાશે. તો મિત્રો, જે લેટેસ્ટ માહિતી હતી લોકડાઉનને લઈને તેમજ અનલોક 2ને લઈને તેની માહિતી તમને આપી છે. જો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ખાસ સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને શેર કરજો. જય જવાન, જય કિસાન, જય હિન્દ.